જય સ્વામિનારાયણ. હું વંદના સ્વાગત કરું છું તમારું શ્રી હેલ્ધી ફૂડમાં. આજે આપણે અહીંયા આંબલવાણું બનાવવાનું છે, જેની રીત અને રેસીપી તમને જયશ્રી માસી શીખવાડશે. તો જયશ્રી માસી તમને શીખવાડશે કે આંબલવાણામાં કઈ કઈ સામગ્રી જોઈએ છીએ. જયશ્રી માસી બોલો. હાલો, જો હું આંબલવાણું બનાવું છું, તમે આમાં ધ્યાન દઈને જુઓ. હાલો વંદનાબેન, હું તમને આંબલવાણું બનાવતા શીખડાવું છું. આપણું જૂનું અને જાણીતું આ બહુ સરસ ટેસ્ટ થાય. આમ જો આમાં આંબલી છે, આમાં મીઠું નમક છે, આમાં ગોળ છે, આ પાણી છે. તો આપણે આ બધું ભેગું કરીને એને બનાવવાનું છે. જુઓ આપણી રીત. કેટલી આંબલી લેવાની છે માસી? કે તો જોતા પૂરતી? એ તો આપણે 2 ગ્લાસ કરવું હોય તો એ પ્રમાણે લેવાની, 3 ગ્લાસ કરવું હોય તો એ પ્રમાણે લેવાની, 1 ગ્લાસ કરવું હોય તો એ પ્રમાણે લેવાની. જો આટલી લેવાની, એમાં સાથે આપણું નમક નાખવાનું, બરાબર. પછી એમાં આપણે ગોળ ઉમેરવાનો. બરાબર ને? ગોળ એટલે જોઈને એ પ્રમાણે આપણે ગોળ નાખવાનો. પછી એમાં આપણે જલ કરવાનું. આ 2 ગ્લાસ જેટલું બનાવી. પછી એને આપણે આમ છે ને શાંતિથી આમ ચોયરા રાખવાનું. જ્યાં સુધી આ આંબલી ન ગળે ને ત્યાં સુધી એને ચોયરા જ રાખવાની. એકદમ હાથથી જ કરવાનું, આમાં બ્લેન્ડર નહીં ચલાવવાનું? નહીં, એનો ટેસ્ટ વિખાઈ જાય. હાથથી જેટલું ચોરીને કરો ને તો બહુ સરસ થાય. પહેલાં અમે આવું જ કરીને ખાતા. અત્યારે તો બધા એમ કહે છે કે આ આંબલી નુકસાન કરે છે. નુકસાન ન કરે. આ મારા કોઈ ગોઠણ દુખ્યા, કમર દુખી, અમે પહેલાં બહુ પીતા. આ તો હવે બધા શીખી ગયા કે આંબલી નહીં પીવાની. આ ડૉક્ટર એમ કહે ને આંબલી નહીં પીવાની, પણ આંબલી પીવાની જ. કોઈ દી તમારા હાંધા ન દુખે, કમર ન દુખે અને ગોઠણ ન દુખે. સાંભળ્યું છે કે પહેલાના ગવડિયા બહુ આંબલવાણા પીતા. અમે જ પીતા. અમને બહુ અમારા ગઢીમાં પાતા. આ તડકા પડે ને એટલે આપણે લૂ ન લાગે, કપાળ ન લાગે અને કોઈ દી કોઈ નુકસાની નહીં કરે. એટલે જો આને ખૂબ ચોરવા જ રાખવાનું. આ સરસ થઈને જામ થઈ જાય ને એકદમ ઓલી ટાંગથી ચોરવા જ રાખવાનું. પછી આપણે જેવો ટેસ્ટ કરવો હોય ને એ પ્રમાણે આમાં બધું ઉમેરાઈ જવાનું. તો હવે અત્યારે તો હાલો લારી ઉપર પાણીપુરી ખાવી છે, લારી ઉપર ઓલું ખાવું છે, પછી ગોઠણ જાય, કમર જાય તો હાંધાના દુખાવા થવાના જ છે. આવું કરીને ખાઓ પીઓ તો તમને કાંઈ નહીં થાય. તમે એકવાર ટેસ્ટ કરી જુઓ જી. છોકરાઓને ભાવ નાના નાના હોય ને ત્યાંથી પાતા શીખડાવો તો સરસ લાગે. જેમ જેમ સોરીને એમાં આમ સરસ ગોળ પણ મીઠો થઈ જાય. તો અત્યારના ઠંડા પીણા કરતા સારું ને માસી? બહુ સારું. તાપમાનમાં ભલે જાજુ નહીં પીએ, અડધો ગ્લાસ પાવ, પણ પાવ છોકરાઓને આજથી ટેવ પાડો એટલે એને કોઈ દી કપાળ નહીં લાગે અને એના પગના તળિયા તો પડશે. આપણા ગઢિયા પી પીને થાકી ગયા, ખબર છે ને? જો થઈ ગયું ને સરસ એકદમ છોતરા વિધા ને ત્યાં સુધી એને સોરવાનું. આવજો છોતરા બની ગયા. આનો ટેસ્ટ કેવો થાય એકવાર તમે ઘરે કરી ચાખી જુઓ અને બધાને પીવડાવો. અત્યારે આ બધી સોડાઓની બધું આવે છે, તમારું શું કેવું છે? એ બધું પીવાય કે નહીં પીવાનું? તમે આ પીવો ને એટલે તમને એ ફાવશે જ નહીં. હા, અને હજી તો આને ફ્રીજમાં આપણે પહેલાં તો ઠંડુ કરવાના ફ્રીજ નહોતા, આમને પી જતા. આને ઠંડુ કરવા મૂકી દો ને તો બહુ સરસ લાગે. આનો ટેસ્ટ તો એ તમારી આ થમ્સઅપનું શું કહેવાય સોડાને પીએ ને એના કરતાં સરસ લાગશે. જો હવે આપણે આ સરસથી બની ગયું. જો આવા છોટલા થઈ ગયા ને એ છોટલા કાઢી નાખવાના. હા હાલો વંદનાબેન, આપણે આને હવે ગાળી અને બધાને ટેસ્ટ કરાવી. સમજ્યા? પડે છે પણ ધીમે ધીમે ગળાઈ જાય. વિસાડ આવે ને એટલે આખો ભરવા દો ને.
વંદનાબેન હું તમને એમ કહેવા માગું છું કે આપણે છે ને હવે બધીએ દેશી ખાણીપીણી કાઢો. આ બધું આલુદાન ફાલુદાન બધાય મૂકી દો અને આ દેશી કરો બધું તો સરસ લાગે. પીઝા છે, ઓલું છે, કોઈ બાજરાના રોટલા, ડુંગળીનું શાક કરો, રીંગણા બટેકાનું શાક કરો, ભરેલું શાક કરો, એવું બધું સરસ લાગે. સાવડા આવે છે ને થોડાક વાર લાગે ગાળતા. એ શુભમ અહીંયા આવતો લેતા ટેસ્ટ કીટ તો કેવું સરસ લાગે છે. ટાઈમીને માટે મમ્મીને કહેવાનું બનાવી દે એમ. કેવું લાગ્યું બેટા? કેવું લાગ્યું? આંબલવાણું તો મસ્ત બન્યું છે. હે જો આવું રોજ બનાવીને છોકરાઓને આપવાનું, ટાઈમીને માટે આપવાનું. હાલો આમ તારે પીવું હોય તો આંબલવાણું બનાવ્યું છે. આ તો 2 ગ્લાસ હોય તો 2 ગ્લાસ હાલી જાય. હજી તો વાત છે શુભમ. હા લ્યો ટેસ્ટ કરો તમે થોડું થોડું. આ તો બહુ સરસ, અમે તો બહુ પીતા નાના હતા ને, અમારા બા બહુ બનાવી દેતા. ના ના માસી, આંબલવાણું એટલે આંબલવાણું બન્યું. કંઈ બનાવાય જ. આ તો જે આપણે ફ્રીજમાં, પહેલાં તો કાંઈ ફ્રીજ નહોતા, હવે તો ફ્રીજ છે, ઠંડુ કરવા મૂકી દે ને તો બહુ મસ્તી લાગે, એટલું સરસ લાગે. કાંઈ નહીં, તો હવે તમારે આવી જૂની જૂની રેસીપી અમને શીખવાડવાની છે. હા હા જરૂર શીખ. હા, એટલે આપણે આ વિડીયો આપણી અમારી જેવી નાની બીજી બાયુને આ બધું શીખવા મળે અને આ બધું જાણે. છોકરાના સ્વાસ્થ્ય માટે બહુ સારું કહેવાય. બહુ સરસ કહેવાય. હા, તો કાંઈ નહીં મિત્રો, હવે આવા નવા વિડીયો અને નવા રેસીપી જોવા માટે અમારી ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો ફરી મળીએ નવા વિડીયો નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.